Hello students, good morning. I Darshana Chauhan welcome you all in Saraswati Group of Education. Okay students, હવે લાસ્ટ લેક્ચરની અંદર આપણે શું શીખ્યું હતું? યસ, તો લાસ્ટ લેક્ચરની અંદર આપણે સાઉન્ડ શીખ્યા હતા. કોના સાઉન્ડ્સ? તો કે આલ્ફાબેટના. કયા કયા આલ્ફાબેટ? હા, બધા આલ્ફાબેટના નહોતા શીખ્યા. ખાલી આપણે 4 લેટર્સના સાઉન્ડ શીખ્યા હતા. હવે 4 લેટર્સ કયા હતા? તો કે A, B, C અને D. અને આપણે શીખ્યા કે A નો સાઉન્ડ કયો થાય છે? આ રીતે માઉથ ઓપન કરીને બોલવાનું. પછી B નો બ. અને C નો ક. અને D નો ડ. યસ, તો લાસ્ટમાં તો આ બધા સાઉન્ડ શીખ્યા હતા. તો એકવાર છે ને આપણે આ બધા સાઉન્ડના વર્ડ શીખી લઈએ. પણ એ વર્ડ્સ કયા? તો કે આ સાઉન્ડ આપણે A, B, C, D એના અ, બ, ક, ડ, બરાબર ને? એનાથી જ સાઉન્ડ છે એનાથી બિગિન થતા હોય એવા વર્ડ્સને આપણે રિવાઇઝ કરી લઈએ. A. What is the sound of A? S A ant. Ant એટલે કીડી. S A alligator. Alligator એટલે મગર. ચાલો નેક્સ્ટ જોઈએ. S A apron. ઓકે, આપણે જ્યારે મમ્મા રસોઈ કરતા હોય ત્યારે છે એ કપડાં ગંદા ના થાય એટલે આગળ શું કરીએ છીએ? એપ્રન. ચલો, S A એપલ. રેડ સ્વીટ એપલ એટલે સફરજન. ચાલો નેક્સ્ટ. S A એરોપ્લેન. યસ, S A એરપ્લેન. S A એપ. એપ એટલે શું ખબર છે? મંકી. ગોરીલા ટાઈપનો એક વાંદરો હોય ને એને શું કહેવાય? એપ. ચાલો, S A એપ. ચાલો નેક્સ્ટ જોઈએ. S A એન્કર. એન્કર એટલે ખબર છે? આવું તમે જહાજમાં ને એમાં હોય ને ત્યાં આવું રાખવામાં આવ્યું હોય છે. હા, જો તમને બતાડ્યું છે શીપ, મોટું શીપ બતાડ્યું છે, એમની અંદર રાખ્યું હોય એટલે વન ટાઈપ ઓફ હૂક. બરાબર, એન્કર એટલે હૂક. S A એક્સ. એક્સ એટલે કુહાડી. જે લાસ્ટ તમને એક્સપ્લેન કરેલું જ હતું કે જેનાથી શું કરીએ છીએ આપણે? ટ્રી અથવા તો વુડને કટ કરવા માટે. ચાલો, S A એન્જલ. એન્જલ એટલે પરી જેવું હોય ને, હા, ફેરી. અને બીજું શું કહેવાય? એન્જલ. S A એન્જલ. ઓકે, S A એનિમલ. કાઉ, ડોગ એ બધા શું હોય? એનિમલ. અરે, આ તો બી આવી ગયું. ચલો, બી સે બ. અને બનો, હા, બી સે બ. બસે બલ. બી સે બ. બસે બલ. નાવ બી સે બેટ. હા, જો આ ટાઈપનું બેટ હોય, ક્રિકેટનું બેટ નથી, આ બીજી ગેમનું બેટ છે. બરાબર, અને આ પણ બેટ જ છે. ચલો, બી સે બી. બી એટલે શું? માખી. બરાબર, પણ કઈ માખી? મધમાખી હોય ને એને બી એટલે કે હની બી કહેવામાં આવે છે. ચલો, બી સે બ. બી સે બેડ. બેડ એટલે આપણો પલંગ. બરાબર ને? બેડ મીન્સ પલંગ. બી સે બેડ. હા, કેવી આપેલી કેટ છે, સ્લીપ હતી. ચાલો નેક્સ્ટ પિક્ચર જોઈએ. કયું આવે છે? ચલો, બી સે, અરે આ તો બસ આવી ગઈ. બી સે બસ. બી સે બસ. ચલો નેક્સ્ટ પિક્ચર જોઈએ. બી સે બોટ. બી સે બોટ.
ઓકે સ્ટુડન્ટ, હવે કયો લેટર છે? સી. સી સે ખેટ. ખેટ. ચલો નેક્સ્ટ જોઈએ. સી સે શું આવે છે? કેટ. આફ્ટર સી સે ખાર. સી સે ખાર. સી સે કેપ. સી સે કેપ. કેપ એટલે ટોપી, બરાબર? કેપ એટલે ટોપી. ચલો સી સે કપ, બરાબર ને? તમે જોઈ શકો છો એમાં મમ્મા ટી પીવે, પપ્પા ટી પીવે, પણ આપણે તો શું પીવાનું? મિલ્ક. ઓકે, ચાલો નેક્સ્ટ છે સી સે કોર્ન. જે ડોડા હોય ને, મકાઈના ડોડા, એને શું કહેવાય? કોર્ન. ચલો નેક્સ્ટ પિક્ચર કયું હશે? ચલો સી સે ક્રેબ. સી સે ક્રેબ એટલે શું? કરચલો હોય ને, એને શું કહેવાય? ક્રેબ. કરચલાને શું કહેવાય? ક્રેબ. ઓકે, નાઉ નેક્સ્ટ સી સે કાઉ. કાઉ એટલે ગાય. એ કયો છે લેટર? ડી. અને ડીનો કયો સાઉન્ડ થાય છે? ડ. ડી સે ડેડ. ડી સે ડોક્ટર. પેલા બોયને શું કરે છે? એમને તપાસે છે ને. ચલો ડી સે ડગ. ડી સે ડગ. પછી જોઈએ કે હવે કયું પિક્ચર આવે છે? ડી સે ડક. ડી સે ડક. ડક શું બોલે છે? ક્વેક ક્વેક. કેવા કલરની છે? યલો યલો. અને ક્યાં રે? વોટરમાં. ડી સે ડક. પછી ડી સે ડર્ટ. ડર્ટ એટલે ગંદુ ગંદુ હોય ને, માટી, એને શું કહેવાય? ડર્ટ, બરાબર? ચલો નેક્સ્ટ ડી સે ડ્રેસ. કેવું છે? પિંકી પિંકી ન્યૂ ફ્રોક એ ગર્લે પહેરેલું છે ને, એને શું કહેવાય? ડ્રેસ. ડી સે ડીપ. ડીપ એટલે જબોડવું. ચલો ડી સે ડાન્સ. યસ, ડી સે ડાન્સ. લાયનભાઈ આપણા શું કરે છે? ડાન્સ કરે છે. ડી સે ડાન્સ. ડી સે ડોંકી. પેલો ડોંકી છે ને, હોંચી હોંચી કરતો હોય. ચલો હવે છેલ્લું જોઈએ. ડી સે ડોલ. ડોલ એટલે ટીંગલી. પેલી ગર્લની ટીંગલી, નાની નાની લિટલ ગર્લની. ઓકે સ્ટુડન્ટ્સ, તો તમે બધાએ જોયું અને લાસ્ટ જે આપણે વર્ડ શીખ્યા હતા એનું રિવિઝન પણ કરી લીધું. તો હવે આજે શું શીખવાનું છે? આજે આપણે નવા વર્ડ શીખવાના છે, નવા સાઉન્ડ શીખવાના છે. તો નવા સાઉન્ડ કયા કયા લેટર્સના છે? તો કે ઈ, એફ, જી, એચ, આઈ. આ લેટર્સના આપણે સાઉન્ડ શીખવાના છે. તો સૌથી પહેલા આપણે લઈએ છીએ ઈ. હવે ઈનો સાઉન્ડ કયો થાય છે ખબર છે? ઈનો સાઉન્ડ થાય છે, આપણે એ સાઉન્ડ થાય છે. જેમ કે આપણે એ નો સાઉન્ડ કયો કર્યો? એ. પણ ઈનો સાઉન્ડ થાય છે એ. એલિફન્ટ. એગ અહીંયાથી થાય એ, બરાબર? આટલું એ અહીંયાથી એ. તો ઈનો સાઉન્ડ એ. એ. પછી હવે ઈનો સાઉન્ડ તો ખબર પડી ગઈ કે ઈનો સાઉન્ડ કઈ રીતે થાય છે. તો હવે શું કરવાનું? એમના વર્ડ્સ કરવાના છે. ઓકે, તો ચલો હવે આપણે જોઈએ ઈ સાઉન્ડના કેટલાક વર્ડ્સ. ઓકે, નાઉ લુક હિયર. What is the sound of E? E. Okay, this is the letter E, and what is the sound of E? E. A say eggplant. Eggplant એટલે રીંગણા. ચાલો હવે જુઓ કે ઈ છે એમનો સાઉન્ડ કેવી રીતે થાય છે. તમારું માઉથ ઓપન થાય છે થોડું, અને એ રીતે સાઉન્ડ થાય છે. ચાલો હવે ઈ સાઉન્ડના
વર્ડ્સ જોઈએ. ઈ સાઉન્ડથી બિગિન થતા હોય ને એ બધા વર્ડ્સ. તો ફર્સ્ટ ઓફ ઓલ ઈ સે એલિફન્ટ, ઈ સે egg, ઈ સે elf. હવે તમને તો બધાને ખ્યાલ હોય કે એલિફન્ટ એટલે શું, તો કે હાથી, એગ એટલે ઈંડું. પણ દીદી આ એલ્ફ એટલે શું? જેમ છે તમારી બધા તમને મેજિક કેરેક્ટર બહુ ગમે ને, તમને પરી એટલે કે ફેરીઝની સ્ટોરી બહુ ગમતી હોય, તો જેમ ફેરી હોય ને એ મેજિક કેરેક્ટર છે એટલે જાદુ, એમ આ એલ્ફ છે ને એ પણ એક જાદુઈ કેરેક્ટર છે. એ જાદુ કરતા હોય જેમ ફેરી કરે છે ને એ જ રીતનું. એને શું કહેવાય? એલ્ફ. એલ્ફ. ઓકે, ચાલો નેક્સ્ટ વન ઇઝ એલ્ક. એ વન ટાઈપ ઓફ ડિયર. હરણ તમને બધાને ખ્યાલ છે એ હરણ જેવું જ હોય છે, એને શું કહેવાય? એલ્ક. ચાલો નેક્સ્ટ વન ઇઝ એલ્બો. એલ્બો એટલે કોણી. ચાલો નેક્સ્ટ એન્જિન. યસ, ઇઝ એ એન્જિન. ઓકે, ફરી એકવાર બોલી દઈએ. ઇઝ એ એલિફન્ટ, ઇઝ એ એગ, ઇઝ એ એલ્ફ. બરાબર, એલ્ફ. એલ્ફ અને એલ્ક. જો એટલે એટલા માટે ડિફરન્ટ ક્રિએટ કરવા માટે જ તમને બતાડું. એલ્ફ, એલ્ક. એલ્ફ એટલે જાદુઈ કેરેક્ટર અને એલ્ક એટલે ડિયર. પછી એલ્બો અને એન્જિન. ઓકે, તો હવે આપણે ઈ સાઉન્ડ જોયા. ઓકે સ્ટુડન્ટ્સ, હવે ઈ સાઉન્ડના વર્ડ્સ તમે જોયા. હવે કોનો ટર્ન આવે છે? એફ. બરાબર. હવે જ્યારે એફ તમે બોલો છો ત્યારે એફ નો સાઉન્ડ કયો થાય છે? એફ નો સાઉન્ડ આ રીતે થાય છે. તમારા લિપ્સ છે એને બાઇટ કરવાના છે અને અહીંથી એર નીકળે. ઓકે, તો ફ ફ ફ. ઓકે, તો ફ. એફ ફોર fish, F for flag, F for frog. તો ફ કેમ બોલાય છે? ફ ફ ફ. ઓકે, ખબર પડી ગઈ કે એફ જ્યારે આવે છે તો એફ નો આપણે સાઉન્ડ કઈ રીતે થાય છે? લિપ્સ બાઇટ કરવાના છે, સાઈડમાંથી એર નીકળશે. આ ઓકે, ચાલ એફ નો સાઉન્ડ શીખ્યા. હવે આપણે જોઈશું એમના વર્ડ્સ. This is F અને F નો કયો સાઉન્ડ થાય છે? ફ. બરાબર. કેવી રીતે ફ થાય? તો આપણે હમણાં જ વાત કરી કે તમારા ટીથને તમારા લિપ્સને થોડા બાઇટ કરો અને પછી સાઈડમાંથી એર નીકળે છે અને પછી કયો સાઉન્ડ થાય છે? ફ. ફ. હા, તો ચલો એફ સાઉન્ડથી બિગિન થતા વર્ડ્સને જોઈએ. એફ ફોર fish. F से fish. F से fan. ફિશ એટલે ખબર જ છે માછલી, ફેન એટલે પાંખો. એફ સે ફ્રોગ. ફ્રોગ એટલે કોણ? અરે આ તો દેડકા ભાઈ. ચાલો એફ સે ફ્રૂટ્સ. બરાબર, કેટલું બધું ફ્રૂટ્સ છે. જેમ કે એપલ, બનાના, મેંગો, ગ્વાવા, એ બધા ગ્રેપ્સ ને એ બધું શું કહેવાય? ફ્રૂટ કહેવાય. ચાલો એફ સે ફિંગર. આપણી આંગળી હોય ને એને શું કહેવાય? ફિંગર કહેવાય. ચાલો એફ સે ફ્લાવર. બરાબર, ફૂલ હોય એને શું કહેવાય? ફ્લાવર. તો એ પણ ક્યાં સાઉન્ડ સ્ટાર્ટ થાય છે? એફ થી. ચાલો એફ સે ફૂટ. ફૂટ એટલે પગ. બરાબર, તો ચલો ફરી એકવાર જોઈ લઈએ. એફ સે ફિશ, એફ સે ફેન, એફ સે ફ્રોગ, એફ સે ફ્રૂટ, એફ સે ફિંગર, એફ સે ફ્લાવર અને એફ સે ફૂટ. ઓકે સ્ટુડન્ટ્સ, તમે ફ સાઉન્ડના એટલે કે એફ સાઉન્ડના વર્ડ્સ જોયા. હવે કોનો ટર્ન આવે છે? જીનો. ઓકે, હવે કોનો ટર્ન આવે છે? જીનો. તો જીનો કયો સાઉન્ડ થતો હશે? તો જીનો સાઉન્ડ થાય છે ગ.
ગ ગ બરાબર. અને જ પણ થાય છે. જેમ કે આપણે જીરાફ બોલવું હોય ને તો કયો સાઉન્ડ આવે? જ, બરાબર. અને જ્યારે આપણે ગોટ ગોટ તો ગ સાઉન્ડ આવે. પણ એનો કઈ રીતે બોલાય છે? જી નો સાઉન્ડ જ અને ગ ગ ગ ગટ, જીરાફ, બરાબર. તો જી નો સાઉન્ડ થયો જ અને ગ. તો ચાલો જી સાઉન્ડથી એટલે કે જીના લેટરથી જે સાઉન્ડ થાય છે એમના વર્ડ્સને જોઈએ. ચલો નાવ લુક ધીસ. Which letter is this? This is a G. And what is the sound of G? G, G, G. G से guitar. ઓકે, જો આપણે હમણાં જ વાત કરી કે જીનો કયો સાઉન્ડ થાય છે? ગ ગ. હા, તો ગ કઈ રીતે બોલાય છે આપણી ટાંગ? ગ. હા, આ રીતે થાય છે ઉપર અને પછી ગ સાઉન્ડ થાય છે. ચલો હવે ગ સિવાય આપણે બીજો વાત કરી હતી કે એનો જ સાઉન્ડ પણ થાય છે. તો જ સાઉન્ડ કરવા માટે કઈ રીતે થાય છે? તો કે આપણે બંને ટીથને જુઓ આ રીતે માઉથ કરો અને વચ્ચે ટંગ લાવી પછી એર કરીને પછી બોલો જ જ. તો હવે જન ગ, બરાબર, પછી જ. ઓકે, તો હવે જશે શું થાય? જીરાફ. જશે જાયન્ટ. પણ અહીંયા આપણે કયા વર્ડ જોવા છે? ગ સાઉન્ડના. ચલો ગ સે ગર્લ. ગ સે grapes. ગ સે gate. ગ સે goat. ગ સે grass. ગ સે game. ઓકે, હવે જો ગ સે ગર્લ. ગર્લ એટલે કોણ? તો કે છોકરી. એ તો બધાને ખ્યાલ જ આવી ગયો પિક્ચર જોઈને. ગ સે ગ્રેપ્સ. ગ્રેપ્સ મીન્સ દ્રાક્ષ. અને ગ સે ગેટ. ગેટ એટલે દરવાજો. તમે ખબર છે જ્યારે એન્ટ્રી લ્યો છો સ્કૂલે કે ઘરે તો મોટો આવો ગેટ હોય છે ને, તો એને શું કહે? ગ ગેટ, બરાબર. પછી ગોટ. ગોટ એટલે બકરી. ગ સે ગ્રાસ. ગ્રાસ એટલે ઘાસ. અને ગેમ. ગ સે ગેમ. ગેમ એટલે રમત. કોઈ બી તમે ગેમ રમતા હોય ને, હા, તો એને શું કહેવાય? ગેમ. ઓકે સ્ટુડન્ટ્સ, હવે જી સાઉન્ડ તો કમ્પ્લીટ થઈ ગયું. હવે કોનો ટર્ન આવે છે? એચ નો. અને એચ નો કયો સાઉન્ડ થાય છે ખબર છે? આ રીતે સાઉન્ડ હેન હેન, બરાબર. તો એચ નો સાઉન્ડ તો હવે એચ નો સાઉન્ડ જોઈ લીધો. તો હવે એનાથી બિગિન થતા વર્ડ્સને જોઈએ. ઓકે, હવે જુઓ હ સાઉન્ડ, બરાબર. ધીસ ઇઝ એચ. એન્ડ વોટ ઇઝ ધ સાઉન્ડ ઓફ એચ? હા, અને કઈ રીતે એમનો સાઉન્ડ થાય છે જુઓ. પહેલાં તમારા માઉથને ઓપન કરો, પછી એર ભરો અને પછી કયો હા. ચલો હવે એચ સાઉન્ડના વર્ડ્સ જોઈએ. हाँ, एच से हैंड. एच से हैंड. एच से हॉर्स. एच से होम. एच से हेलीकॉप्टर. एच से हैट. चलो एच से हैंड. हैंड એટલે કોણ? મરઘી. હેન્ડ એટલે હાથ. હોર્સ એટલે તો ખબર જ છે, ઘોડો. હોમ ઘર. હેલિકોપ્ટર એ બી તમને જોઈને ખ્યાલ આવી ગયો, બરાબર. અને હેટ. હેટ એટલે ટોપો. જેમ કેપ હોય ને, પણ કેપથી થોડુંક બિગ હોય તો એને શું કહેવાય? હેટ. ઓકે સ્ટુડન્ટ્સ, તો આપણે કયા કયા સાઉન્ડ જોયા? ઈ, એ, જી, એચ. હવે જી નો સાઉન્ડ કયો? ગ. પછી ઈ નો સાઉન્ડ કયો? એ. પછી એફ નો સાઉન્ડ કયો? ફ. અને એચ નો સાઉન્ડ કયો? ફરી એકવાર ઈ નો, એચ નો,
પછી એફ નો ફ અને જી નો ગ એન્ડ જ. ઓકે, હવે કોનો ટર્ન આવે છે? હવે પેલા આઈ નો ટર્ન આવે છે. તો આઈ છે ને એનો સાઉન્ડ કયો થાય છે? ઈ. કયો સાઉન્ડ થાય છે? ઈ અને આઈ. હવે જો તમે બોલો છો આઈસ્ક્રીમ, તો કયો સાઉન્ડ થયો? આઈ. અને તમે બોલો છો ઇંક, તો કયો સાઉન્ડ થયો? ઈ. કયો સાઉન્ડ થયો? ઈ. ઓકે, તો હવે આઈના આપણે શું? યસ, આઈ સાઉન્ડ તે બિગિન થતા હોય એવા વર્ડ્સને જોઈએ. ઓકે, નાઉ which letter is this? I. I નો કયો સાઉન્ડ થાય છે? ઈ. કયો? ઈ અને બીજો I. ઓકે, નાઉ લુક હિયર. ઈ. કયો સાઉન્ડ થાય? ઈ. આ રીતે તમારા લિપ્સને વચ્ચે ટાંગ ઈ. બરાબર, અને પછી એર બહાર આવશે ઈ કરશો એટલે. બરાબર, તો ઈ આઈનો સાઉન્ડ કયો થયો? ઈ. અને બીજો કયો સાઉન્ડ મેં કીધો તો? આઈ. જેમ કે આઈ સે આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ તો બધાને બહુ ભાવે, બરાબર ને? ચાલો, આઈ સે આઈસ. હા, આઈસ એટલે શું? બરફ, જે તમારા બધાના ફ્રીઝમાં મમ્માએ મૂક્યો હોય ને, એના ક્યુબ્સ હોય ને, પછી એ તમને બધાને ખાવાય ભાવે છે. પછી મમ્મા વોટરમાં ને એમાં બી નાખે છે, પછી શરબત હોય એમાં પણ નાખીને તમને આપે છે. તો આઈ સે આઈસ ક્યુબ. આઈ સે ઇંક. હવે તમારે બધાને લખવું હોય તો તમે જુઓ પેન કે એવું હોય તો એની અંદર શું નાખવું પડે છે? ઇંક હોય છે, બરાબર? એની અંદર સાઈ હોય એને ઇંક કહેવાય. પપ્પા માર્કર પેન કે મમ્મા કોઈ પે લખતા હોય, દીદી માર્કર પેનથી લખતા હોય, તો એ માર્કરમાં શું પૂરવું પડે? ઇંક, એટલે કે સાઈ પૂરવી પડે. એ સાઈને શું કહેવાય? ઇંક. ચલો, આઈ સે ઇન્સેક્ટ. ઇન્સેક્ટ એટલે જીવડા હોય ને, આપણી આસપાસ ઘણા બધા નાના મોટા જીવડા ફરતા હોય, જેમ કે કીડી છે, મકોડા છે, પછી પેલા મોસ્કીટો છે, તો એ બધાને શું કહેવાય? ઇન્સેક્ટ કહેવાય. ચલો, ઈ સે ઓકે, આઈ સે ઇગ્લુ. આઈ સે ઇગ્લુ. ઇગ્લુ એટલે શું? ઇગ્લુ છે એ બરફનું બનાવેલું હોય, જેમ આપણા ઘર છે ને એ ઈંટથી ને પેલી સિમેન્ટ ને રેતી ને એનાથી બનાવેલું. પણ તમે જુઓ કે ઠંડા ઠંડા પ્રદેશ હોય ને એમની અંદર એ લોકો શેનાથી હાઉસ બનાવે છે? આવા બરફથી. અને એ બરફ છે ને એના બરફના પેલા ઈંટ જેવું બનાવી નાખે અને પછી એનાથી એના હાઉસ બનાવે. અને એ હાઉસને શું કહેવાય? ઇગ્લુ. તો આઈ સે ઇગ્લુ. આઈ સે ઇગુઆના. હા, તમે જુઓ આ એક ટાઈપનો કોણ છે? કાચીડો. તમે બધાએ જોયું હશે ને? કાચીડો પેલા ટ્રી ઉપર હોય, ગ્રીન કલરનો હોય, પછી એ ઘણીવાર એનો કલર બી ચેન્જ કરે છે. એમ એના જેવું જ એક છે આ ગરોળી ટાઈપનું, એ છે ઇગુઆના. શું કહેવાય એને? ઇગુઆના. ચલો, ફરી એકવાર બધા રિપીટ કરી લઈએ. આઈ સે આઈસ્ક્રીમ. આઈ સે આઈસ. આઈ સે ઇંક. આઈ સે ઇન્સેક્ટ. આઈ સે ઇગ્લુ. અને આઈ સે ઇગુઆના. ઓકે, ઈ સે elephant. ઈ સે egg. ઈ સે elf. ઈ સે engine. ઈ સે elbow. ઈ સે elk. F for fish. F for fan. F for frog. F for foot. F for flower. F for fruits. અને F for finger. ચલો, હવે કોનો ટર્ન આવ્યો? જીનો. જી સે girl. G સે grapes. G સે gate. G સે game. G સે grass. And G સે goat. H. હવે H. H સે hen.
H से hand. H से horse. H से hat. H से helicopter. H से home or house. Now I say ice cream. I say ice. I say ink. I say insect. I say igloo. I say iguana. ઓકે સ્ટુડન્ટ્સ, તો આજે આપણે શું શીખ્યા? આજે આપણે ઈ, એફ, જી, એચ અને આઈ લેટર્સના સાઉન્ડ શીખ્યા. હવે એકવાર ફરી રિવાઇઝ કરીને કહો કે ઈ નો સાઉન્ડ કયો, એ, પછી એફ નો ફ, જી નો ગ, એચ નો હ અને આઈ નો ઈ. બરાબર? ઓકે, તો હવે એમનાથી થતા બિગિન થતા વર્ડ્સને બી આપણે શીખી લીધા. તો હવે નેક્સ્ટ લેક્ચરની અંદર કંઈક નવું લઈને આવીશું. Okay, now it's time to homework time. Okay, જો તમારી ટેક્સ્ટ બુકમાં પેજ નંબર આપેલા છે એ પેજ નંબર ઉપર EFGHI લખેલું હશે અને એમાં તમારે કમ્પ્લીટ એ પેજ કરવાનું છે અને એમાં એક એક ડ્રોઈંગ બી કરવાનું છે જે તમને ખૂબ મજા આવે એવું છે. ઓકે, તો આજનું હોમવર્ક શું છે? તમારી ટેક્સ્ટ બુક પેજ નંબર 1717, 1818, 3737, 3838 and 4141. મતલબ 17, 18, 37, 38 અને 41 નંબરનું પેજ છે એ તમારે શેમાં કરવાનું છે? હોમવર્કમાં. પણ શેમાં કરવાનું છે? ટેક્સ્ટ બુકમાં. અને ટેક્સ્ટ બુકમાં બીજું શું કરવાનું છે? એક એક પિક્ચર ડ્રોઈંગ કરવાના હોય. પણ કયા ડ્રોઈંગ કરવાના હોય? કે જે ઈ સાઉન્ડથી, એચ સાઉન્ડથી, જી, એચ અને આઈ સાઉન્ડથી બિગિન થતા હોય એવા વર્ડ્સનું એક પિક્ચર ડ્રો કરવાનું છે. ઓકે, ચલો, થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.